નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અર્જુન પાથવેના યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આમ તો તમે યુટ્યુબ ચેનલ ઉપર ટાઈમ મેનેજમેન્ટને લઈને બહુ બધી વસ્તુ જોઈ ગયા છો ઓલરેડી, અને મારે તમને એ વસ્તુ નથી બતાવી કે સવારે 5 વાગે ઉઠો, 10 વાગે આ કરો, 12 વાગે આ કામ કરો, 1 વાગે આ કરો. એ નહીં થાય. વેન આઈ વોઝ અ સ્ટુડન્ટ, કોઈ નથી થયું. ટ્રસ્ટ મી. ઇવન તમે બી ટ્રાય કરો છો, તમે જાણો છો સારી રીતના, તમારાથી પણ નથી થયું. કોઈ બી ધોરણના હોય, કોઈ બી લાઈવ સ્ટેજ ઉપર હોય, દરેક લોકો માટે ક્વેશ્ચન માર્ક છે કે ટાઈમ મેનેજમેન્ટ, ઇવન ટાઈમનો યુટિલાઇઝ કેવી રીતના કરો ને. સોફ્ટ સ્કિલ ટ્રેનિંગ એના ઉપર અરેન્જ થતી હોય છે કંપનીની અંદર, આઈટી કંપની, કોર્પોરેશનની અંદર એક મેટ્રિક્સ છે. એ મેટ્રિક્સ આજે હું તમને શીખડાવીશ કે ટાઈમ મેનેજમેન્ટનો યુટિલાઇઝ કેવી રીતના કરવો નહીં સારી રીતના. પણ આ વિડીયોને થોડો લાંબો થઈ શકે છે, તો અંત સુધી જોજો, એટલે છેલ્લે સુધી જોજો, તો તમને આઈડિયા આવે કે ટાઈમ મેનેજમેન્ટનો પ્રોપર મતલબ શું છે અને યુટિલાઇઝ કેવી રીતના કરી શકાય નહીં. કારણ કે આની અંદર કોઈ મોટિવેશનલ જ્ઞાન નથી મારે તમને દેવું કે ટાઈમ મેનેજમેન્ટ આ કરે છે, તે કરે. બધી વસ્તુ બધા જાણીએ જ છીએ, બટ સમહાઉ આપણે લોકોને એક સિસ્ટમ નથી ખબર. તો આપણે સિસ્ટમને પ્રોડ્યુસ કરીએ, અહીંયાથી એક સિસ્ટમને ઊભી કરીએ. એ સિસ્ટમ આપણને એક બેટર એક સોલ્યુશન આપી શકશે. એ સિસ્ટમ છે મેટ્રિક્સ, ટાઈમ મેનેજમેન્ટની. હવે ટાઈમ મેનેજમેન્ટની મેટ્રિક્સ શીખડાવવા પહેલા તમને અહીંયાથી હું બે વસ્તુ ઉપર શીખડાવીશ. શરૂઆતમાં તો એક છે તમારું ડિસિપ્લિન, બરાબર, અને બીજી વસ્તુ આવી જાય ફોકસ. ડિસિપ્લિનનો મતલબ બહુ સરળ છે. તમે કોઈ કામ કરો છો, આજે તમે કામ કરો છો, કન્સિસ્ટ વેની અંદર કાલે બી તમે કરો છો, પરમ દિવસે બી કરવાના છો, એના પછીના દિવસે બી કરવાના છો. તમારી પ્રોપર હેબિટ એની અંદર સેટ થઈ ગઈ છે. તમે પ્રોપર જાણો છો કે આ ટાઈમ પર મારે આ જ કામ કરવાનું છે. મારે સવારે 9 વાગે ઉઠવાનું છે અને મારે 9 થી 12 સુધી મારે કન્ટેન્ટ રિસર્ચ કરવાનું છે, મારે એકેડેમિક રિસર્ચ કરવાનું છે, મારે સ્કોલરશિપ માટેની પ્રિપેરેશન કરવાની છે, મારે જેડબલઈ નીટ માટેની પ્રિપેરેશન કરવાની છે, મારે ક્લેટ માટે જે લોની એક્ઝામ છે, કોમન લો એન્ટ્રન્સ ટેસ્ટ, તો મારે એમની પ્રિપેરેશન કરવાની છે. પણ ક્યારે? સવારે 9 થી 12. હવે આ 9 થી 12 જ્યાં હેબિટની અંદર તમે સેટ થયા ને, ધેટ્સ કોલ્ડ ડિસિપ્લિન. તમારું કન્સિસ્ટ વર્ક થાય આની અંદર, હેબિટ. અને એક હેબિટ ફોર્મથી જે શરૂઆત થાય, પછી એનું સ્થાનાંતર રૂપાંતર થાય. પણ એ ડિસિપ્લિન, એ હેબિટમાં આવવા પહેલા બી એક ફોકસ જોઈએ. ફોકસ. સમહાઉ આપણે લોકોને એવું લાગે છે કે ફોકસ લાવી ના શકાય. એ મેડિટેશન કરશો, મેન્ટલ હેલ્થ સારી હોય, સારી ઊંઘ લઈ લેવાથી ફોકસ આવી જાય. ખોટી વસ્તુ છે. ક્યાંક પૂરેપૂરી પણ ખોટી નથી, પણ ખોટી તો છે ક્યાંક ને ક્યાંક. એક સારા એવા ફિલોસોફર છે, એમનું એવું કહેવું છે, કાગડા હોય ને, કાગડા કાળા કલરના હોય, એમાંથી એક વ્હાઇટ કલરનો, સફેદ કલરનો કાગડો ઉડે ને, તો એવું માની ન શકાય કે બધા કાગડાઓ કાળા જ હશે. એવું એક વેસ્ટર્ન ફિલોસોફર હતા એ. તો આ એમની પણ અહીંયા કંઈક ને કંઈક રુચિ છે કે તમારે હેબિટ ડેવલપ કરવી છે, ડિસિપ્લિનની અંદર એ તમારું વર્ક થવું જોઈએ. એને જરૂર છે કે નહીં ફોકસની? ફોકસ હશે તો તમે સવારે 9 થી 12 કામ કરી શકશો કન્ટિન્યુઅસ કન્સિસ્ટન્ટ વેની અંદર. ફોકસ, અને ફોકસને ડેવલપ કરવું પડશે, પ્રોડ્યુસ કરવું પડશે, લાવવું પડશે, જે આપણી પાસે નથી. ઇન્ડિયાની અંદર બાળકોની, કોઈ પણ વ્યક્તિઓની પ્રોબ્લેમ જ છે, ફોકસ નથી કરી શકતા. ફોકસ ફોકસ કયો એનો મતલબ એવું થાય કે મેડિટેશન કરવા બેસી જાઓ, કામ એકદમ કામ નો થાય. ફોકસ રિક્વાયર મેટ્રિક્સ. ગેમ છે, સમજો, ક્વિક તમને સમજાવવાનો પ્રયત્ન કરું. આ એક મેટ્રિક્સ છે ટાઈમ મેનેજમેન્ટની. આ ટાઈમ મેનેજમેન્ટની મેટ્રિક્સના આધારે તમે ફોકસમાં આવશો. ફોકસ તમારે પ્રાયોરિટીમાં હોય. પ્રાયોરિટી તમને ખબર હોય, શું કરવું શું ના કરવું તમને જાણતા હોય, તમારે કયા ટાઈમે શું રિએક્ટ કરવું, કેવી રીતના રિએક્ટ કરવું એ તમે જાણી શકતા હોય, તમારું ફોકસ ઓટોમેટિક આવે. અને ફોકસ આવે જ, ના આવે એવું બને જ નહીં. પણ આ ફોકસ લાવવા માટે આ મેટ્રિક્સની જરૂર છે. આ મેટ્રિક્સ શું છે ને તમને સમજાવું. આ મેટ્રિક્સમાં અહીંયા લખ્યું છે ઇમ્પોર્ટન્ટ. આ મેટ્રિક્સમાં અહીંયા લખ્યું છે ઇમ્પોર્ટન્ટ, મહત્વનું. અહીંયા લખ્યું છે અર્જન્ટ. સમજો ખાસ,
મારે મહત્વનું પણ છે અને અર્જન્ટ પણ છે. શું હોઈ શકે? ફોર એક્ઝામ્પલ, તમે સ્ટુડન્ટ છો, તમારે સ્ટુડન્ટ લાઈફની અંદર અત્યારે અર્જન્ટ કઈ વસ્તુ હોય? તમારે નોટ્સ બનાવવા, પ્રોપર રીડિંગ થવું. ચાલો આપણે એવું લખી દઈએ, રીડિંગ. બરાબર. પ્રોપર એકેડેમિકને લઈને, અથવા તો ચાલો એકેડેમિકને આપણે નથી લેતા, ઇમ્પોર્ટન્ટ પણ છે, અર્જન્ટ પણ છે. એઝ અ સ્ટુડન્ટ લાઈફની અંદર દરેક લોકો માટે અલગ અલગ એ વસ્તુ હોય. કોઈ સ્પોર્ટ પર્સન હોય તો એમના માટે ડેઇલી વોક અથવા તો રનિંગ કરવું એમના માટે અર્જન્ટ પણ છે ને ઇમ્પોર્ટન્ટ પણ છે. એટલું જ મહત્વનું છે. કારણ કે સ્પોર્ટની અંદર છે ને વ્યક્તિને એમાં જ આગળ વધવું છે. બરાબર. તો ડિપેન્ડ્સ, એ પર્સન ટુ પર્સન કેરી કરતું હોય છે. ઇમ્પોર્ટન્ટ છે, અર્જન્ટ નથી. આ કઈ વસ્તુ? તમે અત્યારે સ્ટુડન્ટ છો, તમારા માટે અત્યારે દરેક વસ્તુ ઇમ્પોર્ટન્ટ ના હોય. મે બી દરેક વસ્તુ તમારા માટે અર્જન્ટ પણ ના હોય, એવું પણ હોઈ શકે. ફોર એક્ઝામ્પલ, તમે સ્ટુડન્ટ છો, ઇમ્પોર્ટન્ટ છે કે લાઈફની અંદર કોઈક હોવું જોઈએ. ઇમ્પોર્ટન્ટ છે લાઈફની અંદર કોઈક હોવું જોઈએ, પણ અર્જન્ટ તો નથી ને કે અત્યારે જ જોઈએ. સમજો એવી વાત છે. તમે સ્ટુડન્ટ હોય, કોર્પોરેટની અંદર હોય, કોઈ બી જગ્યા ઉપર હોય, કોઈ વસ્તુ, વ્યક્તિ, વિશેષણ, મારે ગાડી લેવી છે, મારે ગાડી લેવી જ છે, એ મહત્વનું છે, બટ એ અર્જન્ટ નથી કે મારે અત્યારે જ લેવી જોઈએ. સિમ્પલ. સમજવાનો પ્રયત્ન કરજો. તમારે ટ્રીપ ઉપર જવું છે ફ્રેન્ડ સર્કલ સાથે, બેસ્ટ, મહત્વનું છે, જવું જોઈએ, સારી વસ્તુ છે, અર્જન્ટ નથી. અર્જન્ટ નથી. હવે આવે છે નોટ ઇમ્પોર્ટન્ટ. મહત્વનું નથી પણ અર્જન્ટ છે. ફોર એક્ઝામ્પલ, તમે કંપનીની અંદર જોબ કરો છો અથવા તો તમે સ્ટુડન્ટ છો. બંને પહેલુંની અંદર જ્યારે કંપનીમાં જોબ કરો છો તો એમના માટે કોઈ ક્લાયન્ટને મેલ આપો, મેલ રિસ્પોન્સ કરવો, બરાબર, મહત્વનું નથી બટ અર્જન્ટ તો છે જ. તમે અત્યારે એને મેલ કર્યો, તમે 2 દિવસ પછી એમનું ફોલોઅપ લેજો, 3 દિવસ પછી લેજો, મહત્વનું નથી પણ અર્જન્ટ છે. અત્યારે એને માંગ્યું છે તો અત્યારે એને આપી દેવું. સેમ વિદ્યાર્થીઓ માટે, અગેન વિદ્યાર્થીઓ માટે ફરી પાછું આવી ગયું કે કઈ વસ્તુ અત્યારે મહત્વની નથી, કઈ વસ્તુ પણ બહુ જ અગત્યની છે, અત્યારે જ કરવી પડશે. બરાબર. વિચારો તો એક વખત. તમારું ડેઈલી રૂટીન માં ક્યાંક ને ક્યાંક છે. હું એવું નથી કહેતો ડેઈલી રૂટીન આખું, પણ તમારા ડેઈલી રૂટીનમાં ક્યાંક ને ક્યાંક છે. તમારા ડેઈલી રૂટીનમાં વિચારો, કંઈક ને કંઈક તમને જવાબ મળશે. તમારે આપણે લાઈવ જ છીએ, લાઈવ જ ઓનલાઈન કેમેરામાં શૂટ થઈ રહ્યું છે. બોલો અહીંયા આપણે શું હોઈ શકે એમ છે કે જે ઇમ્પોર્ટન્ટ નથી તમારા માટે બટ અર્જન્ટ છે. સ્ટુડન્ટ માટે, સ્ટુડન્ટ માટે મારા ડેઈલીના ટાસ્ક, ડેઈલી ટાસ્ક. હવે કેવી રીતના ડેઈલી ટાસ્કમાં તમારું હોમવર્ક કન્સિડર ના થાય, તમારું એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી મે બી, તમારે એક્સ્ટ્રા કોઈ એક્ટિવિટીઝમાં તમે પાર્ટિસિપેટ કર્યું છે તો એ વસ્તુ. સર આ ચાલુ કરી દેજો. ડેઈલી ટાસ્ક, ડેઈલી ટાસ્ક એ તમારા માટે એટલા ઇમ્પોર્ટન્ટ નથી હોતા કે બહાર જવું, બરાબર, કોઈકને સમયસર રિપ્લાય આપવો, પણ અર્જન્ટ છે એટલું કે એને રિપ્લાય અત્યારે આપી દેશો ચાલશે, પછી તમે ફોનને બંધ કરીને તમારા કામ ઉપર ફરી પાછા બેક ટુ થઈ જશો. કન્ફ્યુઝ ન થતા, હજી કહું છું, અર્જન્ટ છે પણ ઇમ્પોર્ટન્ટ નથી. કોઈના મેસેજનો રિપ્લાય આપવો અર્જન્ટ છે પણ ઇમ્પોર્ટન્ટ નથી. કોઈના એટલે સમજી જશો, તમે સમજદાર છો. અને ફાઇનલી આ ફોકસ, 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 આ ફોકસ ના જાય એના માટે સૌથી ફાઇનલ અને નોટ ઇમ્પોર્ટન્ટ, મહત્વનું પણ નથી, અર્જન્ટ પણ નથી, કાંઈ જ નથી. તમારો ટોટલ ટાઈમ વેસ્ટ કરે છે આ વસ્તુ, અને આજ આપણે જાણતા નથી. આજ આપણે જાણતા નથી. ધેટ્સ વાય આપણું ફોકસ જે છે ને, ફોકસ, આ વસ્તુ ક્યારે આવતી જ નથી. કદાચ આવવાનો ટ્રાય પણ કરે ને, અહીંયાથી અહીંયા જવું પણ હોય ને,
તો બી એ વિચાર છે. તો આમાં કરવું શું? પ્રાયોરિટી. આ પ્રાયોરિટી તમારી. આ પણ નહીં, આ પણ નહીં, આ તો છે જ નહીં. ચોકડી જઈને મારો આ જે તમારા માટે અર્જન્ટ પણ છે, ઇમ્પોર્ટન્ટ પણ છે. જ્યારે આ વસ્તુને સમજો ને ત્યારે એના ઉપર ફોકસ આવે. અને ફોકસ જ્યારે હોય અને ફોકસ સાથે તમે ડિસિપ્લિનને એડ કરો એટલે ઓટોમેટિક તમારી હેબિટમાં કન્વર્ટ થાય. એટલે ટાઈમ મેનેજમેન્ટની આ સ્કિલ તમે એટલી સરળતાથી તમે શીખી શકો છો. તો વિચારો, વર્લ્ડનું કોઈ બી કામ હશે તમે આ સિસ્ટમથી કરી શકો. સિસ્ટમની જરૂર છે, વ્યક્તિને મોટિવેશનની નહીં, એક સિસ્ટમની જરૂર છે. સમજો આ વસ્તુ. મોટિવેશન જે અત્યારે લોકો આપે છે ને કે આ મોટિવેશન કે આ થાય આ થાય, મોટિવેશન અમુક હદ સુધી જ જરૂરી હોય દરેક વ્યક્તિઓને. દરેક વ્યક્તિ વિશેષણ દરેક વ્યક્તિને મોટિવેશનની જરૂર છે. શિકારી હોય ને, શિકારીને પણ મોટિવેશનની જરૂર છે. પ્રાણી સંગ્રહાલયની અંદર એનિમલ્સ જે છે ને એમને પણ કંઈક ને કંઈક મોટિવેશન છે કે આજે હું કદાચ આનો શિકાર નહીં કરું તો આજે હું ભૂખ્યો રહીશ, હું આજે આ નહીં કરું તો આજે હું આ નહીં કરી શકું. આ લાઈફની અંદર દરેક લોકોની એક રિક્વાયરમેન્ટ છે. એ રિક્વાયરમેન્ટના આધારે એમને મોટિવેશન મળે છે, પર્યાપ્ત છે, એટલું ઇનફ છે. પણ એનાથી જ્યારે ઉપર મોટિવેશન જાય ત્યારે વ્યક્તિ કન્ફ્યુઝ થાય. કન્ફ્યુઝ થાય, સેલ્ફ ડાઉટ કરે, સિસ્ટમમાં ના ઠળવાય. સિસ્ટમમાં ઠાળવા માટે તમારા જરૂર છે મેટ્રિક્સની. તો સિસ્ટમ બનાવો, મોટિવેટેડ ના થાઓ. સિસ્ટમ ઉપર કામ કરો, હેબિટ ઓટોમેટિક ડેવલપ થશે. હેબિટ ડેવલપ થશે, ટાઈમ મેનેજમેન્ટ ઓટોમેટિક ફોલો થશે. બરાબર? આ હતું ટાઈમ મેનેજમેન્ટ. ટાઈમ મેનેજમેન્ટ જે ટૂલ છે, હિડન ટૂલ, તમને આઈ થિંક એ આઈડિયા હોય કે ના હોય, પણ એ ટૂલ વિશે તમને માહિતી આપી દો નાની અમથી હવે લાસ્ટ, જેને આપણે કહીએ છીએ ગૂગલ કેલેન્ડર. આ ગૂગલ કેલેન્ડરની અંદર ટાસ્ક આવે, રિમાઇન્ડર્સ આવે, ટાઈમ તમે સેટ કરી શકો એમ છો. આ ડિજિટલ ટૂલ છે. દરેક વ્યક્તિ આજના ટાઈમમાં ડિજિટલ સેવરી છે. આપણે લોકો સ્માર્ટ ડિવાઇસના એક નોકર બની ગયા છીએ. પણ આ ડિવાઇસને નોકર છે, આપણે એના નોકર બનાવી દીધા, પણ છતાં પણ આપણે એની પાસે કામ લઈ શકીએ એમ છીએ. કેવી રીતના? ગૂગલ કેલેન્ડરની અંદર તમારા ટાસ્ક એડ કરો. તમારે એટલા ટાઈમમાં આ કરવાનું છે, આજે આ કરવાનું છે, આખા દિવસની એક્ટિવિટી આ છે, આખા દિવસમાં મારે એટલું કરવાનું છે, એટલું કામ કરવાનું છે. કામની સ્ટાર્ટ કરવા પહેલા 15-20 મિનિટ પહેલા એક રિમાઇન્ડર સેટ કરી દો, એટલે તમને ઓટોમેટિક રિમાઇન્ડ થાય. ફોનની અંદર રિંગટોન સેટ કરી દો, એ ટાઈમ આવીને 10 મિનિટ પહેલા 15 મિનિટ પહેલા તમને રિમાઇન્ડનો એક બેલ વાગે. તમારા માઇન્ડને કન્ટિન્યુઅસ બેલની જરૂર છે. એ બેલ મળી જશે ને, એટલે કે રિંગ, તો એ વસ્તુ થશે. આપણે સૂતા હોય ને અચાનક કોઈ ડમ કરીને કોઈ બેલ વગાડે, કેવું એક સડનલી આપણે ખુલી જાય, આંખ ખુલી જાય આપણી. અગેન આપણે કોન્શિયસ માઇન્ડમાં આવી જઈએ. ટાઈમ મેનેજમેન્ટ એવું જ છે. તમે વાંચતા હોય, તમારું માઇન્ડ ભટકે છે, અને એ ટાઈમ ઉપર કોઈ ઘંટડી વગાડે તમારા મગજમાં, અને ફરી પાછા તમે તમારા કોન્શિયસ માઇન્ડમાં આવી જાઓ અને કામ થાય, એટલે ટાઈમ મેનેજમેન્ટ. તો આજથી આ સિસ્ટમને ફોલો કરવાની ચાલુ કરો, સિસ્ટમમાં ટાળવાનું ચાલુ કરો, સિસ્ટમની અંદર આવવાનું ચાલુ કરો, સિસ્ટમને ફોલો કરો, એટલે સિસ્ટમ તમને કામ આપશે અને સિસ્ટમ તમારા માટે પણ કામ કરશે. અને આ એટલું જ કહીને હું મારા ટાઈમ મેનેજમેન્ટ સ્કિલને તમારા સુધી સમજાવી શક્યો છું. તમે અનધર ઇન્ફોર્મેશન તમારા નિયર એન્ડ ફ્રેન્ડ્સની અંદર આ મોકલી શકો છો, શેર કરો. એ પણ ક્યાંક ને ક્યાંક ગૂંચવાયેલા છે, એના ટાઈમને લઈને ટોટલ ટાઈમ વેસ્ટ કરતા હોય છે ફોન ઉપર કે કોઈ પણ નેટફ્લિક્સ ઉપર, એમેઝોન ઉપર, હોટસ્ટાર ઉપર, કોઈ બી સોશિયલ પ્લેટફોર્મ પર. પણ એમને સમજાવો, એમને આ વસ્તુ મોકલો કે સિસ્ટમ કેવી રીતના ડેવલપ થાય. નહીં, સિસ્ટમને એને ડેવલપ કરતા શીખડાવો. સિસ્ટમ ડેવલપ થશે એટલે કામ થશે. બરાબર છે. વધારે કોઈ માહિતી જોતી હોય અને આની અંદર તમારે એડિશનલ કોઈ હેલ્પ જોતી હોય તો તમે અચૂકથી મારો સંપર્ક કરી શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર મેં માહિતી ઓલરેડી આપેલી છે. થેન્ક યુ સો મચ.